हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के। फ्रेंड्स, पुडला એટલે ગુજરાતી ઘરોમાં બનતી એક એવી ફૂડ આઈટમ કે જેને બનાવવા માટે જાજી મહેનતની પણ જરૂર નથી પડતી અને જાજી પ્રિપેરેશન પણ નથી કરવી પડતી। તો ફ્રેન્ડ્સ, આજે હું આપની સાથે શેર કરીશ પુડલાનું એક વેરિએશન કે જેને આપણે ઘઉંના લોટમાંથી બનાવશું। પરંતુ એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરીને તેમાં ઓલ બટન સિલેક્ટ કરી લેજો, જેથી કરીને આવી જેમ નવી વાનગીઓના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે। અને જો તમને અમારો રેસિપી વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ના ભૂલતા, ક્યોંકિ કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, જિંદગી બહોત હી ખૂબસૂરત હૈ। સૌથી પહેલાં આપણે પુડલા બનાવવા માટેના બેટરને પ્રિપેર કરી લઈએ, જેના માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે। ત્યારબાદ આપણે તેમાં 1 નંગ મોટી સાઇઝના કાંદાને બારીક સમારીને એડ કરી દેશું, સાથે અરાઉન્ડ 4 to 5 ટેબલ સ્પૂન જેટલી સમારેલી કોથમીર એડ કરી દેશું, 1 નંગ બારીક સમારેલું લીલું મરચું એડ કરી દેશું। અને જો તમારે બાળકો માટે આ નાસ્તો બનાવવો હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો। 1 ટીસ્પૂન જીરું લઈ લેશું, 1 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ એડ કરી દેશું, અને બાળકોને સર્વ કરવા હોય તો ચીલી ફ્લેક્સને પણ તમે સ્કીપ કરી શકો છો। સ્વાદ અનુસાર નમક એડ કરી દેશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દેશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દેશું અને આ બધી જ વસ્તુને પહેલાં સરસ રીતે મિક્સ કરી દેશું। અને ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લમ્પ ફ્રી બેટર પ્રિપેર કરી લેશું, અને બેટરને આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું બનાવવાનું છે। અને બેટરને મેં આટલું મીડિયમ થિક પોરિંગ કન્સિસ્ટન્સીનું પ્રિપેર કરેલું છે, જેના માટે મને ઓલમોસ્ટ 2.5 કપ પાણીની જરૂર પડી છે। તો હવે આ બેટરને ડીશથી કવર કરી અને 10 મિનિટ માટે આપણે તેને સેટ થવા માટે રાખી દેશું। અને હવે 10 મિનિટ માટે બેટરને સેટ કર્યા બાદ મેં અહીંયા 3 લંગ મીડિયમ સાઇઝના બટેટાની છાલ નીકાળી તેને પાણીમાં પલાળી રાખ્યા છે, જેથી કરીને બટેટાની ઉપરનું જે વધારાનું સ્ટાર્ચ હોય તે નીકળી જાય, પ્લસ ઓક્સિડેશન પ્રોસેસને કારણે બટેટા છે તે કાળા ના થાય। અને હવે આ બટેટાની આપણે પતલી પતલી સ્લાઇસીસ કરી લેશું। અને બટેટાની મેં આ રીતના આટલી પતલી સ્લાઇસ કરેલી છે। અને ફ્રેન્ડ્સ, આપણે એકસાથે બધા જ બટેટાની સ્લાઇસ કરીને નહીં રાખીએ, જેથી કરીને તે કાળી ના પડી જાય। અને હવે પુડલા બનાવવા માટે આપણે એક નોનસ્ટિક ફ્રાય પેન લઈ લેશું, તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેશું। અને આ રીતે તેને પ્રોપરલી બધે સ્પ્રેડ કરી દેશું। ત્યારબાદ આપણે તેમાં બટેટાની સ્લાઇસને આ રીતના ગોઠવી દેશું। અને તેના પર આપણે પ્રિપેર કરેલા બેટરને એડ કરી દેશું। અને ધ્યાન રાખશું કે બેટરને આપણે એકદમ વધારે જાડું જાડું નથી પાથરવાનું। અને હવે પેનનું ઢાંકણ ઢાંકીને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર પુડલાને આપણે 2 થી 3 મિનિટ જેવા કુક થવા દેશું, જેથી કરીને તેનું જે નીચેનું લેયર છે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય। અને અરાઉન્ડ 3 મિનિટ જેવું પુડલાને કુક કર્યા બાદ આપ જોઈ શકો છો પુડલાની ઉપરની સાઈડ છે તે ડ્રાય થઈ ગઈ છે। તો હવે હળવા હાથે આપણે તેને ટર્ન કરી દેશું અને આપ જોઈ શકો છો નીચેની સાઈડ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગઈ છે। તો બસ હવે પેનનું ઢાંકણ ઢાંકવાની જરૂર નથી, ઢાંકણ ઢાંક્યા વગર જ આ પુડલાને બીજી સાઈડથી પણ આપણે 2 મિનિટ જેવો શેકી લેશું। અને અરાઉન્ડ 2 મિનિટ બાદ પુડલા તૈયાર છે, તો ગરમા ગરમ પુડલાને આપણે સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ઘઉંના લોટના પુડલા। તો આ પુડલાની રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો। હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ, ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે। ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકિ જિંદગી ખૂબસૂરત હૈ।